वर्णिवेश रमणीय दर्शनम मंदहास रुचिरानाम पूजितं सुरनरोत्तमेन मुदा धर्मनंदन महं विचिन्तय ओम श्री पूर्ण पुरुषोत्तम नारायणाय नमो नमः अक्षरधामाधिपतये राजाधिराजाय परात्पराय सर्वांतर्यामिने सर्वावतारिने सर्वप्रकाशकाय सर्वप्रेरकाय सर्वाधाराय श्रीहरये स्वामीनारायणाय नमो नमः सर्वकारणकारणाय परमध्येयस्वरूपाय सर्वकर्मफलप्रदात्रे प्रकट श्री हरि कृष्ण महाराजाय नमो सदानंददायिने आनंद घनमूर्तये श्री सहजानंद स्वामिने नमो नमः कठिन तप कारिणे वनवासी श्री नीलकंठ वर्णि राजाय नमो नमः साधु सेवा परायणाय पार्षद वर्याय श्री सरजुदासाय नमो बाल रूपाय महामनोहराय अति समर्थाय असमुखाय श्री घनश्यामाय नमो नमः आदि गुरुवे सद्गुरुवर्याय अति समर्थाय हरि स्वरूप निमग्नाय श्री गोपालानंद मुनये नमो नमः सद्गुरु श्री मुक्तानंद स्वामी ने गुणातीतानंद स्वामी ने ब्रह्मानंद स्वामी ने कृपानंद स्वामी ने सुखानंद स्वामी ने स्वरूपानंद स्वामी ने शतानंद स्वामी ने सिद्धानंद स्वामी ने सच्चिदानंद स्वामी ने व्यापकानंद स्वामी ने योगानंद स्वामी ने चैतन्यानंद स्वामी ने परमहंसानंद स्वामी ने प्रेमानंद स्वामी ने आनंदानंद स्वामी ने अविनाशानंद स्वामी ने निष्कुलानंद स्वामी ने भाई रामदास स्वामी ने भायात्मानंद स्वामी ने इत्यादि सर्वनंद सद्भ्यो नमो नमः सद्गुरु श्री आधारानंद मुने मम गुरु श्री राधारमण स्वामी ने परम भक्त दादा खाचराय नमो नमः सर्वधामस्त मुक्तेभ्यः प्रकट सर्व साधु हरि भक्तेभ्यो नमो नमः विक्रम संवत 2069 भाद्रवा वद सातम छे आजे गुरुवार छे दिनांक 26 सितंबर 2013 आज के सद्विचार सद्गुरु गोपाल स्वामी पोतानी ज हयातीना पोताना ज गुरु भाईनी एक वात टाकी ने सत्संग ने एवो मैसेज आपता के अखंडानंद स्वामीनी पेठे मोट मना थाऊ पण वात वात मा ना मुजाऊ अपड़ी हारे ना अपनी अड़खे पड़खे बैठा होय एना जीवन में थी सद्गुण पकड़वो अने पोते एवा थावानो प्रयत्न करवो अने बीजाने एम कहेवू कि आना जेवा मोट मना थाऊ आना जेवा निष्कामी थाऊ आना जेवा निर्मनी थाऊ मारे तमारे
ઉપદેશ આપ્યાની તે એક અનોખી છટા છે. પ્રત્યક્ષ અવલંબનનો ટેકો દેવો ને, એમાં સુધારો ઇમરજન્સી શક્ય છે. આપણે કહી શકાય કાળુભાઈ જેવા નિર્માની થવું, આપણે કહી શકાય લાલજીભાઈ પીઠવડી જેવા મૂક સેવક થવું, બોલી શકાય, કહી શકીએ આપણે દયાળુ પ્રભુ જેવા ગુણગ્રાહી થવું, આપણે કહી શકાય કે ચિકાલાલ જેવા સેવામાં શ્રદ્ધાવાળા થવું, પુરાણી જેવા મુનિ થવું, હે આ નજરે દેખીને નજરે દેખાડીને બતાવેલા ગુણની વાત છે, એ બહુ અસર કરે. કેમ જે આપણે બધા ભેળા રહીએ છીએ, એકબીજાના ગુણ અને કાંઈક ખોટ નહીં પણ જાણીએ છીએ, પણ આપણે ગુણ જ લેવાની જ્યારે વાત સત્સંગમાં છે ત્યારે ગુણ દેખાડીને વાત કરીએ, અવગુણ દેખીએ પણ નહીં અને દેખાડીએ પણ નહીં, એમાં જ આપણા બધાનું ભલું છે, એમાં જ આપણા બધાનું ભલું છે. કોઈ ગુણ આમાં હોય, કોઈ ગુણ આમાં હોય, આમાં એક સારો ગુણ હોય તો એમાં એક બીજો કંઈક હોય કસર જેવું. પરંતુ આપણે શીખવા છે ગુણ, તો જોવા જોઈશે ગુણ, લેવા જોઈશે ગુણ, દેખાડવા જોઈશે ગુણ, તો જ એ આપણામાં આવશે. સદગુણ સંશોધન, સદગુણ પ્રવર્તન અને સદગુણ કથન. સદગુણ જોવા, સદગુણ ગાવા અને સદગુણ ખોળવા. ખોળવા, ઘણા સદગુણ એવા હોય છે કે જે સીધી નજરે નથી જોઈ શકાતા, ગહેરાઈ સે દેખના પડતા હૈ તભી નજર મેં આતા હૈ. ઇસલિયે હમ યે તરીકા અપનાઈએ, જો તરીકા સદગુરુ ગોપાલ સ્વામીને અપને જીવન મેં અપનાયા થા. આ અખંડાનંદ સ્વામી જેવા બધાએ મોટ મના થાવું, સંતો વાત વાતમાં મૂંઝાવું નહીં, આવું કહેતા. આ અખંડાનંદ સ્વામીને જોઈ લો, સંતો આના જેવા મોટ મના થાવું, આવું. આપણે આટલા બધા ભેળા રહીએ છીએ, એક એક સંત એક એક હરિભગત સદગુણોની ખાણ છે, થોકબંધ સદગુણો છે એમાં. યાર સદગુણો લઈ લીજે. દેખો હીરે કી ખાણ હૈ ને, ઇસમે ભી કાલે કોલસે નિકલતે, મગર ઇનકો તુચ્છ સમજ કર નિકાલ દીજે. હીરે કો પકડીએ, હીરે કો કોલસે મેં ક્યુ હાથ ડાલતે હો, તુમ્હારા હાથ કાલા હોગા. હમ સદગુણ કો પકડે, દુર્ગુણ કો નહીં. હમ તો માનવી હૈ, મનુષ્ય શરીર મેં હૈ, ઇસલિયે કુછ ને કુછ કસર તો હોગી હી. હમારી કસર કો હમ નિકાલને કે લિયે તત્પર રહે, દૂસરો કી કસર કો તો હમ દેખે ભી નહીં, બસ વહી હમે કરને કા હૈ. ગોપાલ સ્વામીએ આવી વાત કરી એનું કારણ એ હતું કે અખંડાનંદ સ્વામીના જીવનમાં એક પ્રસંગ બનેલો. કોઈ સાધુએ જ એના ઉપર આઠમું બ્રહ્મચર્ય લોપ્યાનો જબરજસ્ત આક્ષેપ નાખેલો. ત્યારે અખંડાનંદ સ્વામી એટલું જ બોલેલા, જૂઠા ક્યું બોલતે હો, એસા કહેકર
फिर हरि भजन में सेवा में लग गए थे। कोई अकड़ामण नहीं, कोई मुजावन नहीं, कोई धमपसाड़ा नहीं, कहनार नी वाहें पड़ी जावानी वात नहीं। खोटा क्यों बोलते हो? बस आओ कहीं हूँ भलो ने मारो भगवान भलो ने मारी जे कई सेवा फरज हो कर्या करिए। वाह वाह। आ जारे गोपाल स्वामी ए अनुभव जोयू के वाह अखंडानंद स्वामी वाह आओ मोटो तोतिंग आक्षेप अने ए वड़ी नजीकना साधु संतोज नाके छताय मस्ती में रही ने पोताना पथ पर थी चलित न थाव माटे आवा थाव एम बोल्या छे आवा थाव शिखवा जेवू छे ने આપણે અડખે પડખે જ કાજુ બદામ પિસ્તાના કોથળા ભર્યા છે અને ભૂખ્યા રહેવું પેટ બાળવું એમનામ ગુજરી જવું ખાધ્યા વિના, અર્થાત આ બધા સંતો બેઠા છે, હરિભક્તો બેઠા છે, તે કાજુ બદામ પિસ્તાના મધુરા મીઠા કોથળા છે, લે લીજીએ સમય છે, भर लीजिए अपना उधर, शक्ति को पा लीजिए, अर्थात सद्गुण को पा लीजिए, हो जाइए सद्गुणवान, दुर्गुण को हटा दीजिए। ऐसा तो हम कर सकते हैं यदि हम सत्संग के जीवन पढ़े, भागवत पढ़े, गीता पढ़े, सब कुछ पढ़ेंगे, पढ़ना चाहिए, मगर इन साधु संतों को अवश्य पढ़े। ये सब पुस्तक नहीं, पुस्तकालय है। जितना पुस्तक में लिखा है इतना इन सभी में है, इन्हीं को ही पढ़ लीजिए, इसमें से ही सद्गुण सीख लीजिए। सुबह 4-5 बजे से लेकर ये सभी संतगण भगवान की आराधना में लग जाते हैं, सारे दिन सत्शास्त्र भगवत सेवा सत्संग सेवा सब करते रहते हैं, व्यर्थ समय नहीं गवाते, दूसरी कोई बातें नहीं करते, वैसे ही जीवन जी रहे हैं। समय जब होता है तब दाल रोटी भगवान के थाल के प्रसाद को खा लेते हैं, और जब जरूरत होती है तब आराम कर लेते हैं, थोड़ा शारीरिक स्वास्थ्य के लिए हिरते घूमते हैं, थोड़ा मन को तंदुरुस्त रखने के लिए संतो आनंद वगैरह कर लेते हैं, हर सारे दिन भगवान की सद्भक्तों की सेवा करते रहते हैं। यह सब देखने योग्य है, सीखने योग्य है। अपनी अपनी साधना में सब तत्पर रहते हैं। ये सब भक्तगण भी जैसे भगवान की और संत की आज्ञा है वैसे ही अपना जीवन जीते हैं, ऐसे जीने की तत्परता रखकर कोशिश करते हैं, ये भी हमारे लिए बहुत अच्छी बात है। इसमें से ही हमें सीखना चाहिए, ये हमारे लिए सब पुस्तकालय है, हम पढ़े जल्दी से, इसमें से हम गुण को प्राप्त कर सकेंगे। इसलिए गोपालन स्वामी वाला यह तरीका मुझे बहुत अच्छा लगा कि देखो भाई ऐसा बनो, अखंडानंद स्वामी ने पेठे मोट मना था, पण वात वात मा मुझावो नहीं। सुना क्या कहा स्वामी जी ने? वात वात मा मुझाऊ नहीं। स्वामी जी ने मना की ऐसा नहीं करने का, ऐसा नहीं करने का, ऐसा अपने को पापी नहीं समझने का। आटला बदा आपड़े भेड़ा रही छे एमां कोक थी काई क्यारेक बोलाई जाए। गुणातीतानंद स्वामी कहता के शब्द ने आकाश नो भाग मानी ने काढ़ी नाखवो। हम
હવે આમાં ક્યાં બધાના મોઢે આપણે શીકલા દેવા જો, મોઢું હવનું ઘરનું છે. અને ઘણાને જેવું અંતકરણમાં સ્ફૂરે એવું ભખલીને મોઢે નીકળી જાય. અંતકરણથી મોઢા સુધી કોઈ બારી જ ઘણાને નથી હોતી તે ત્યાં શબ્દ અટકે ને ઉપજો, એ ભગવાન ભખલીને નીકળે. હવે આપણે જો કાંઈક આપણા બચાવ માટેનું જ્ઞાન ન શીખી રાખ્યું હોય તો મરી જઈએ. માટે અખંડાનંદ સ્વામી જેવા મોટમનાપણાના ભક્તરને પહેરી રાખવું, ભલે બોલતા ગોળીઓ છોડતા ભક્તર પહેર્યું હોય તો વાંધો નહીં. ખરું ખોટું મોટમના બસ એકા શબ્દ કેવો, ખોટા ક્યું બોલતે હો, અને પછી મંડી પડવું ભજનમાં. કારણ કે આપણે બધા એ ભેગા રહેવાના છું એક હોલમાં, એક બાથરૂમમાં નાવાનું. આપણા માટે કોઈ સ્પેશિયલ બાથરૂમ નથી, સ્પેશિયલ કાંઈ રહેવાની રૂમ નથી, સ્પેશિયલ સંડાસ નથી. એટલે થોડું ઘણું આવતા જાતા ક્યારેક થાય. આમ આમ કરી નાખું, ખોટા ક્યું ઘાતા હે, એમ કરીને વયું જવું. ઇધર રસ્તા હે કિતની મોકળા છે, ફિર ભી ક્યું ઘાતા હે, એમ કરીને હાલ્યું જવું. પછી કાંઈ નહીં, ગીતામાં એક વાત લીખી હે, યોગ કર્મસુ કૌશલમ. કર્મમાં કુશળતા એ એક પ્રકારનો યોગ છે. બોલો, કર્મમાં કુશળતા. આપણે જે કાંઈ કામ કરતા હોઈએ એમાં આપણી માસ્ટરી, એને પણ ગીતા યોગ કહે છે. યોગ હે જોયું, જે કાંઈ કામ કરીએ છીએ એમાં આપણી માસ્ટરી હોય તો સારું, ખોટું કાંઈ નહીં. જે કામ બીજાથી થાવું ઘણું કઠણ હોય તે કામ આપણે ચપટી વગાડતામાં કરી શકીએ તો તે કામમાં આપણી માસ્ટરી કહેવાય. એવી દરેકમાં કંઈક ને કંઈક પરમાત્માએ આપેલી માસ્ટરી હોય હોય ને હોય, બધામાં હોય. ખ્યાલ આવ્યો તમને? બધામાં હોય. આ બેઠા એ બધામ છે. ક્યારે ખબર પડે? એ જેમ જીવે છે, એ જેમ કરે છે, એ જેમ બોલે છે, એ જેમ શીખ્યા છે. આપણને એમ ન આવડે તો સમજી લેવાનું કે એની માસ્ટરી આપણાથી ન થાય, અને એને થાય, સહજ થાય. ઈચ્છાઓ બધા પ્રકારની થા થા કરે એ પણ માસ્ટરી છે. કેમ જે ભાઈ નથી થતી કરવી હોય તો કાંઈ યાદ જ આવે નહીં, સાંભળે જ નહીં, શું કરવું, માટે એ પણ માસ્ટરી છે. અને કાંઈ ઈચ્છા થાય જ નહીં એ એક સ્પેશિયાલિસ્ટ પણ છે. કેમ જે નો રહેવાય માળું, કાંઈક ને કાંઈક અંદરથી ઊભું થાય, આમ કરું ને તેમ કરું. એટલે અહીંયા કોઈ માસ્ટર નથી એવું નથી, પણ અલગ અલગ વિષયના માસ્ટર ખરા. એટલે કે દરેકમાં ભગવાને આપેલી કાંઈક ને કાંઈક વિશિષ્ટતા હોય છે, હોય છે. ભગવાને આ બધું સર્જન એ પ્રકારનું જ કર્યું છે. આપણે એને જોઈએ, દેખીએ, મજા આવે. યોગ કર્મ શું કૌશલમ, ભાઈ એ પણ એક યોગ છે. ભગવાન કૃષ્ણ ગીતા મેં બોલે, ભાઈ એ યોગ હે. સુખી રહેવું છે તો કુદરતથી નજીક જીવો. કુદરતથી નજીક જીવવાનો અર્થ એ થાય કે ભગવાને જે રીતે આ સંસારને તાલને સુરમાં ગોઠવો છે, તાલને સુરમાં એ રીતે હાલવું. એમ અર્થાત બચપણમાં ખેલકૂદ, યુવાનીમાં પરાક્રમ કરવું, ગઢપણમાં સાધુતા ધારણ કરવી, યોગ્ય ઉંમરે પરણી જવું, યોગ્ય ઉંમરે પછી એનો ત્યાગ રાખવો,
રળવા સમયે રળી લેવું, દાન દેવા સમયે દાન દેવું, આ બધું કુદરતથી નજીક કહેવાય. રાત્રિ સુવા માટે બનાવી છે કુદરતે, દિવસ કામ કરવા માટે બનાવ્યો છે. એમ જીવીએ એ કુદરતથી નજીક જીવા કહેવાય. બંને સંધ્યાઓ ભજન કરવા માટે છે. હવાર હાંજ પરમાત્માની આરાધના કરવી, એમ જીવીએ તે કુદરતની નજીક કહેવાય. પરંતુ આજ માણસ કુદરતથી દૂર દૂર ચાલ્યો જઈ રહ્યો છે. આધુનિક ટેકનોલોજીને કારણે માણસમાં આજ કુદરતના આદરનું ભાન ભૂલાણું છે. ભલે આપણે આધુનિક વિજ્ઞાને આપેલી ટેકનોલોજીનો ઉપયોગ કરીએ એની કાંઈ ના નથી, પણ કુદરતને નહીં માનીએ ને તો હેરાન તો થવાના જ. દિવસની નિદ્રા જેવી શરીરને મનને પોષક છે, આરામદાયક છે, એવી રાત્રિની નિદ્રા બહુ વધારે છે. દિવસની નિદ્રા કરતાં રાત્રિની નિદ્રા અતિ પોષક છે, એવી દિવસની નથી એમ. કારણ કે ભગવાને રાત ઊંઘવા માટે બનાવી છે. એવી બધી ઘણી બાબતો છે, તેને સમજવી જોઈએ. એ કુદરતથી નજીક જીવા ગણાય. કોઈકે કહ્યું કે 12 વાગ્યા પહેલાંની 1 કલાક ઊંઘ અને 12 વાગ્યા પછીની 3 કલાક ઊંઘ હરખી છે. આપણે એવું પણ કહી શકીએ કે રાતની 1 કલાક ઊંઘ અને દિવસની 3 કલાક ઊંઘ હરખી છે. 24 કલાક ભગવાને રોજે રોજના આપણને પડીકા પેક આપ્યા છે. એમાંથી આપણા શરીરને આરામ ઊંઘ જોઈએ જોઈએ ને જોઈએ. જો રાત્રે નહીં કરો તો તેનો ભાગ દિવસે એ માગી લે, તો પછી રાત્રે જ એને આપી દેવો આરામ ઊંઘ, શું ખોટું એમ. દિવસે કામ કરવું, ગમે એટલું કામ આપણી પાસે વધારે હોય, નક્કી ડેટે પૂરું કરવાનું હોય તો પણ રાતના ઉજાગરા કરીને કરવું, એના કરતાં દિવસે વધારે ધ્યાન રાખી મહેનત કરીને કરવું સારું. હા, થોડી ઊંઘ તમે ઓછી કરી શકો છો, પણ ઘણી વખત આપણી ભૂલ એ થઈ જાય છે, કામનો વધારે પડતો માથે વજન આવતા રાત દિવસનું ભાન રાખ્યા વગર કામ કરવા માંડીએ છીએ. પણ શરીરને જે આરામ દેવો જોઈએ તે દેવો જ પડે છે. પછી રાતે કામ કરીએ ને દિવસે પછી ઊંઘવું પડે છે, ને એમ કુદરતનો સાથ છોડી દેવાથી માણસ લાંબે કાળે ભયંકર બીમાર પડે છે. માટે એ ન કરીએ એમાં જ સારું છે. એનાથી કામ બગડતું નથી કે ડિલે નથી થતું, ખાલી વેતરણની જરૂર છે. કુદરતની સાથે રહીને વેતરણ કરવું, કુદરતને મૂકીને મન માન્યા નિર્ણયને મન માન્યું જીવન આપણે જીવી શકીએ નહીં, એમાં મજા નહીં, આ વાત નિશંક સાચી છે. સ્વામી રામસુખદાસજી મહારાજ કહેતે હૈ, જો આપસે કુછ ભી લેના ચાહતા હૈ વહ આપસે પ્રેમ નહીં કર સકતા ઓર સેવા ભી નહીં કર સકતા. સહી બાત હૈ. યે બાત હમ હમારે પર લે લે, યદિ હમ કિસી સે કુછ ભી લેના ચાહતે હૈ તો હમ ઉસકો પ્રેમ નહીં કર સકતે ઓર ન ઉનકી સેવા કર સકતે, સેવા ભી નહીં કર સકેંગે. હમ ઉસકો હી પ્રેમ કર સકતે હૈ ઓર ઉસકી હી સેવા કર સકતે હૈ જિસસે હમ કુછ ભી ન ચાહતે હો. યે બાત હૈ. ઇસલિયે હમકો ભૂલ જાના પડતા હૈ તભી હમ દૂસરો કો પ્રેમ કર સકતે હૈ ઓર સેવા કર સકતે. ઇતિ આજ કે સદવિચાર. પ્રશ્નોત્તરી. કીર્તિની ઈચ્છા ન રાખવી એ આપણા માટે હિતાવહ સાથી છે. પ્રશ્ન કો જરા સમજીએ.
આપણે કીર્તિની ઈચ્છા ન રાખીએ તે આપણા માટે હિતકારી સાથી છે. બ્રહ્મસ્વામી, કેમ જે કીર્તિને સીધો સંબંધ અહમ સાથે છે અને એને કીર્તિની ઈચ્છા રહે તો એ માણસ ક્યારેય નિર્ભય થઈ શકતો નથી, માટે એની ઈચ્છા છોડી દે એ જ આપણા હિતમાં છે. કીર્તિ ભયજનક છે છે ને છે, પ્રાપ્ત કરો તો પણ અને ગુમાવો તો પણ. અને કીર્તિનો સીધો સંબંધ અહમ સાથે, રાઈટ? કીર્તિ એટલે કે આપણા કર્તાપણાના વખાણ. કીર્તિનો મેઇન પોઈન્ટ એટલો જ હોય છે, ઓહો તમે કેવું સારું કર્યું, કેવું સારું કરો છો, તમે કેવા સારા સદગુણ કેળવા છે, તમે કેવી સરસ સાધુતા કેળવી છે. કીર્તિમાં કર્તૃત્વ ગવાય છે જે પરમાત્માનું છે અને આપણે નામે ગવાય, તેથી આપણે અવશ્ય ગાંડા થઈ જવાય છે, માટે એ ન થાય. હાર આજે સવારે એક દોહો રચાયો, ગળસટો ને ગુંદરીઓ, ગળહટો ને ગુંદરીઓ, ગમતો દારૂ વખાણ. જન્માવે છે અહંકારને, જ્ઞાન ભૂલાવે ભાન. ગળહટો ને ગુંદરીઓ, ગમતો દારૂ વખાણ. જન્માવે છે અહંકારને, જ્ઞાન ભૂલાવે ભાન. વખાણ છે ને એ દારૂ છે, એ ગળહટી ચીજ છે, વળી ચીકણી ચીજ છે અને મનપસંદ ચીજ છે. એટલે ગમતો ને ગુંદરીઓ, ગળહટો, દારૂ, એટલે કે વખાણ, આપણા વખાણ. કોઈ આપણા વખાણ કરે એમાં મુખ્યત્વે કરતા ભાવ આપણો ગવાતો હોય. તમે આ કર્યું, તમે આવું કર્યું, તમે સારું કર્યું, તમે આ કર્યું. હવે કરતા છે ભગવાન, હવે ભગવાનનો બોજ આપણે કેવી રીતે ખમી શકીએ, ક્યાંથી ખમાય? થોડું ઊંડાણથી ઊંડાણથી વિચારો, એ કેવી રીતે ખમાય? આ પૃથ્વી શેષનાગ માથે રાખી શકે? મારું તમારું કામ છે શેષનાગનો ભાર આપણેથી ઉપડે ભાઈ? એમ કર્તૃત્વ છે એ પરમેશ્વરનો ગુણ છે, અને જીવમાં કર્તૃત્વ છે એ તો પરમેશ્વરનું પ્રકાશું પ્રકાશે છે, માટે સ્વતંત્ર માની લેવાની જરૂર નથી. આપણાથી એ કોઈ દી ન ઉપડે, ગાંડા થઈ જ જવાય, સવાલ જ ગાંડા કરી નાખે. માટે આ કીર્તિ છે ને એ આપણા માટે સુખદાયક નથી. કીર્તિને કૃષ્ણ પરણે એ જ હિતાવહ રહેશે, કીર્તિને જીવે નહીં ચાહવી એ પરમેશ્વરની છે. પરમેશ્વર જ એને ઝીલી શકે, નિભાવી શકે, સાચવી શકે, ભોગવી શકે, રાખી શકે. આપણું જીવનું કામ નથી, માટે એ બખેડામાં પડ્યા વિના આપણે તો ભલો હું ભલો મારો ભગવાન એમ માની થાય સેવા કર્યા કરાય, પણ કીર્તિની પ્રસિદ્ધિની માનની ઈચ્છા ન રખાય, બાપ ન રખાય, એ નથી હારું. સ્વીટ એન્ડ સ્લો પોઈઝન મારી નાખે એવું છે. આ વાત તો
સત્સંગ જેને નથી એવા જગતના માણસોએ જાણે છે કે કીર્તિની ઈચ્છા રાખવી તે સારું નથી. પ્રાપ્ત કરો તો પણ અને ગુમાવો તો પણ કીર્તિ હંમેશા ભયજનક જ છે. તો આપણે ડાયા માણસોએ સમજી જવું છે, સમજી જવું. કીર્તિની ઈચ્છા ન રાખવી અર્થાત કે માનની ઈચ્છા ન રાખવી, એનો અર્થ એ જ થાય. કીર્તિ કહો કે માન કહો, પ્રસિદ્ધિ કહો, ઉપસવાની ઈચ્છા કહો, પાંચમાં હારા દેખાઈએ, મનાઈએ, પૂજાઈએ, સન્માન થાય, આ બધું એકનું એક ઝેર. વાલા ભક્તો, કોઈક આપણા વખાણ કરે ને તોય આપણા માટે એ ઝેર છે. આ વાત એમ જ છે. અને કોકના પાસે આપણે આપણા વખાણ કરાવીએ, તે વખાણ કરે એવી ઈચ્છાથી કાંઈ કરીએ, એ તો ઝેર જ હોય, એમાં સવાલ જ નથી. ત્રીજી વાત, આપણે પોતે વખાણ કરીએ આપણા, એ તો હળાહળ ઝેર છે. ત્રણ પ્રકાર થઈ ગયા ઝેરના. કોક આપણા વખાણ કરે એ ઝેર જ, પણ આપણે કોઈની પાસે આપણા વખાણ કરાવીએ, વખાણ કરે એવું ઈચ્છીએ ને એવું કરીએ, એ ઝેર જ. પણ ત્રીજું, આપણે પોતે આપણા વખાણ કરીએ એ તો હળાહળ ઝેર છે, જેની સ્વામિનારાયણ ભગવાને શિક્ષાપત્રીમાં હાવ ચોખ્ખી ના પાડી. પોતાને મુખે કરીને પોતાના વખાણ પ્લીઝ ન કરશો, કેમ જે એ વખતે તમે બહુ ભૂંડા લાગો છો, તમને ખબર નથી, તમને મનમાં એમ છે કે હું હારો લાગું છું. પણ સાંભળનારાને તમે જ્યારે તમારી વડાએ ગાઓ ત્યારે જેવા ભૂંડા લાગો એવા ભૂંડા લુગડા વિનાના હોય ને તોય ન લાગો. કેમ જે આપણે બાળક હતા ત્યારે લુગડા વિના રહેતા હતા તોય હોને ગમતા, પણ પોતાને મોઢે પોતાના વખાણ કરીએ એના જેવું ખરાબ કાંઈ જ નથી. છતાંય આપણને આની ખબર જ નથી કે આ આટલું બધું સાંભળનારાને ખરાબ લાગે છે, એનું જ્ઞાન જ નથી. સાંભળનારાને તો પછી આયા કરવી પડે, એટલે આપણને એમ લાગે કે આને ગમે છે, પણ દૂર જયા પછી એના મનમાં તરત જ એમ થાય છે છૂટ્યા, મારો દીકરો એની વડાઈ મારતો હતો, આવું થાય. માટે કીર્તિની ઈચ્છા ત્યાગવાથી આપણા વખાણ બંધ થઈ જશે અને કોકની નિંદાય બંધ થઈ જશે. કીર્તિની વાસના જાય ને એટલે આ બે એનમેળે બંધ થઈ જાય. આપણા વખાણ આપણાથી થાથા કરતા હોય ને તો આપણા અંતરમાં આપણને આપણું માન વધારવાની, કીર્તિ વધારવાની, પ્રસિદ્ધિની ઈચ્છા હશે. પછી ઈચ્છાને માની નાખો એટલે વખાણ નીકળતા બંધ થઈ જાય અને કોકની નિંદાય અંદરથી નીકળતી બંધ થઈ જાય. કેમ જે બેયનો પછી કોઈ અર્થ જ રહેતો નથી, શું કામ માણા કરે. આપણે પ્રભુ પ્રેમી બનવું અનિવાર્ય સાથી છે. સુહાગ ભગત બતાઈએ જે હમે પ્રભુ પ્રેમી બનને કી ક્યા આવશ્યકતા હે, ક્યો બનના ચાહીએ. કેમ જે પ્રભુ પ્રેમી બન્યા સિવાય ભગવાનનો સાક્ષાત્કાર નથી થતો. જી સાબાશ. શ્રીજી મહારાજે જળનું આકર્ષણ તોડી ચૈતન્ય મૂર્તિનો અનુભવ કરવાનો શિક્ષાપત્રીમાં શું અપવાય બતાવ્યો છે. અચ્છા શ્લોક સુનાવો કે ભગતજી શ્લોક બોલેંગે દીજે. નિજાત્માનં બ્રહ્મ રૂપં દેહત્રય વિલક્ષણં વિભાવતેન કર્તવ્યા ભક્તિ કૃષ્ણસ્ય સર્વદા. વાહ, બસ પોતાના આત્માને ત્રણ ગુણ, ત્રણ શરીર, ત્રણ અવસ્થાથી અલગ માની બ્રહ્મ સાથે એની એકતા કરી પરબ્રહ્મ પુરુષોત્તમની સતત ભક્તિ ઉપાસના કરવી, આ જ અદ્ભુત ઉપાય છે જડનું આકર્ષણ તોડી મૂર્તિમાં જોડાઈ જવાનો. ચક્રવર્તી રાજા કે બ્રહ્મા જેવો હોય તો પણ નારકી કોણ થાય છે ભાઈ. ગોવર્ધન ઉચ્ચતામ. હરિ ભગત સિવાયનો જે દેવ દૈત્ય અને મનુષ્ય એ નારકી થાય છે. પુરુષોત્તમ.
મનુષ્ય દેહ મેળ્યા પછી પણ હરિનો દાસ ન થાય તે નારકી થાય છે. બે સાચા છો, પણ પુરુષોત્તમે કાલ વાત આવી હતી તેને યથાવત પકડીને કહી કે મનુષ્ય દેહને પાયમાં છતાં ભગવાનનો જે દાસ થતો નથી એને માયા નારકી બનાવી દે છે. માટે સાવધાન, દાસ અમે બનના હિ હોગા. સત્સંગરૂપી પૂરમાં વસનારાઓને યમદૂતોનો ભય સાથી નથી રહેતો. કલ બહુ બડી અચ્છી બાત આવી હતી. નાનજી તાજપુરવાળા મેટ્રિક પાસ. સત્સંગરૂપી પૂરમાં ભગવાન અને સંતોનું વિચરણ હોય છે. શાબાશ શાબાશ. કભી પ્રગટપણે તો કભી ગુપ્તપણે, રાઈટ? કેટલું ભણ્યા તમે એના પર? એન્જિનિયર, મિકેનિકલ સર્ટિફિકેટ એન્જિનિયર. બોલો, મિકેનિકલ સર્ટિફિકેટ કેવાય? એન્જિનિયર એની પાસે સર્ટિફિકેટ છે. એન્જિનિયર છે, મિકેનિકલ એન્જિનિયર છો તમે? વાહ, સાંભળો. કાલે એક વાત આવી હતી કે આટલા હરિભગત થાય ત્યાં સુધી તો વાંધો નથી, હવને પ્રોટેક્શન મળી રહે એમ. બહુ જાજાને ખબર. રઘુ, રઘુભાઈ બોલશે. 64 કરોડ હરિભક્ત થાય ને ત્યાં સુધી વાંધો નથી. કેમ? કેમ છે, ગોલકના 64 કરોડ પાર્ષદ એક એક હરિભગત ન્યારે રક્ષામાં રહેશે, એની પાછળ પાછળ હોય છે એમને. તો પછી હરિભક્ત કોને કહેવાય, કુસંગી કોને કહેવાય? કાલે વ્યાખ્યા આવી હતી. હરજીવનભાઈ બોલો. સત્સંગના નિયમ ધર્મ પ્રમાણે હાલે તે જ હરિભગત, અને તે પ્રમાણે ન હાલે તે કુસંગી. હા, એટલું મારે પૂરું કરવું પડે ને. હરિભક્તને શું પ્રાપ્તિ થાય છે? એટલે આ પુરાતન સ્વામી આ શું શું કર્યો? હા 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 હા, આજ મારે સોનાનો સૂરજ ઉગ્યો રે લોલ. બોલો. અક્ષરધામને પ્રાપ્તિ થાય. વાહ ભાઈ વાહ. નિયમ પાલે ખચિત હોય હરિજન તાકે નામ, હરિજન કુ હરિ લે જાત હી દિવ્ય જો અક્ષરધામ. શ્રી હરિ કુંડળ પધારી શું રસોઈ બનાવી જીમ્યા? એટલે કરો વાત. મને બધાને આવડે છે પણ મારે મેઘાને દેવું છે. મેઘા, હે મેઘાભાઈ. હા હા, ગામના સરપંચ થયા તો એકવાર. બોલો. હા બાપા. હા બોલો બાપા, બોલો. બાટી અને દાળ બનાવી હતી અને ભાત. હા ભાત. એટલા માટે આ પ્રશ્ન પૂછ્યો કે એ જમાનામાં દાળ ભાત લગભગ બનતા નહીં. લોકો ભાત સાથે દહીં દૂધ ઘી ગોળ સાકર ખાંડ જમતા, દાળ ભાત ક્યારેક જ કોક બનાવતા હતા. પણ સ્વામિનારાયણ ભગવાને કુંડળમાં પોતાને હાથે દાળ ભાત અને બાટી બનાવ્યા. બોલો, કમાલ કી બાત હે. શ્રી હરિએ રાયબા, તેમના 3 પુત્ર અમરા પટગીર તથા હરસુરને કોની ઉપમા આપી હતી? મરી ગયા ખટ. એટલે આ તો આવડે. એટલે હાર્દિક, હાર્દિકને કહો છો. બોલો. હું બોલું ને તારે છે ને કહેવાનું. રાયબાને કોની ઉપમા આપી હતી? અદિતિ. અદિતિ કોણ? ચલો, અદિતિ કોણ કહે છે? અચ્યુત સ્વામીને આપો. અદિતિની વ્યાખ્યા અચ્યુત સ્વામી કરશે. દીતિ ને અદિતિ બે હતા, એ કશ્યપ પ્રજાપતિના દીકરીઓ. દીકરીઓ કશ્યપ પ્રજાપતિને ઘણી દીકરીઓ હતી, એમાં દીતિ અને અદિતિમાં જે દેવોની માતા છે એ અદિતિ, અને દૈત યાને કે રાક્ષસોની માતા જે છે એ દીતિ. દીતિના દીકરા બધા દૈતો થયા અને અદિતિના દીકરા બધા દેવો થયા. એટલે દેવ માતા અદિતિ જેવા કોણ હતા? રાયબામાં. બરોબર. તો મામૈયા પટગર કેવા હતા? ઇન્દ્ર જેવા. શાબાશ. હાથિયા પટગર? સૂર્ય જેવા. શાબાશ. રામ પટગીર? ચંદ્ર જેવા. તને તો હાર પહેરાવો પડશે. અમરા પટગર?
વસુ વસુ જેવા, અષ્ટવસુ માયલા વસુ જેવા, અને હરસુર સાંભ જેવા, ભગવાનના દીકરા સાંભ જેવા. કૃષ્ણ ભગવાનનો સાંભ નામનો દીકરો હતો, એની માતાનું નામ જામવતીનો દીકરો સામ, બરાબર. જામવતી કોની દીકરી? જામુવાનની. ભગવાન કેવી રીતે એને પરણ્યા? યુદ્ધ કર્યું હતું સ્વયંતક મણિ માટે ગુફામાં, સિંહવતી ગુફામાં 28 દિવસ, કેટલા દિવસ? અને પછી પરણ્યા હતા, એમના નહોતી મળી, 28 દિવસ લડવું પડ્યું. સરસ. હા, પણ હાર્દિક ભગત ભગતજી પાસે જશે, ભગતજી એમને પીઠ થાબડીને પ્રોત્સાહિત કરશે. વયોવૃદ્ધનું એ કામ છે. ઠપકારો. શ્રી હરિએ કાંઠીઓને ઉતાવળી નદીમાં ખૂબ જળક્રીડા કરાવી, આનંદ કરાવ્યો. બોલો, કેવી રીતે આનંદ કરાવ્યો, કોણ કહે છે? એમ બધાને આવડે છો. મહાદેવનો લાભ લઈ, હર હર મહાદેવ હર. એમ કે મારી ઉપર સામા સામા બે પક્ષવાળા પાણી એટલું ઉડાડો, એટલું ઉડાડો, એટલે બહુ પાણી ઉડાડ્યું. એમ થાકી જાવ ત્યાં સુધી ઉડાડો. વાહ, ચાલો. પછી કાંઠીઓ મહારાજ પ્રત્યે શું બોલ્યા? હા હા હા, ખાની સાહેબ, જયંતિભાઈ હાથ ઉજો. મહારાજ, અમને તો આ ધ્યાન કરવું અને જ્ઞાન કૂટવું એ અમને ગમતું નથી, પણ આવું જળક્રિયા કરાવો અને બધું તું ખોડા નવરાવો ને એવું કરાવો તો અમને બહુ આનંદ થાય. મજા આવે હોલ્યામાં તો અકલામણ થાય, અકુલાવત. હે, કેવું પડે? પછી એટલું નહીં, પછી એમ બોલ્યા કે તમારે આવું જ કરવું એમ. હા, અને પાછું હું કીધું ખબર છે મહારાજ? એ મહારાજ, અમે તો બધા પશુ જેવા છીએ, અમને તો હાસ્ય વિનોદ જ અમૃત જેવો લાગે છે. ચાલો, મહારાજે શું કીધું? તૃષિતજી, મહારાજે કીધું કે તમે એકલા હો ત્યારે જ અમે આવી મજા કરાવી શકીએ, પણ જ્યારે સંતો હોય ત્યારે અમારે વિવેક રાખવો પડે અને અમારે એવી રીતે વર્તવું પડે કે બધાને અમારો ગુણ આવે, નહીતર બધાને નિશ્ચય જતો રહે. અમે રાખીએ છીએ તો, અમે રખાવીએ છીએ તો જ તમને નિશ્ચય રહે છે, નહીતર તમને નિશ્ચય રહે નહીં. પર ઓલા કાંઠી દરબારે એમ કીધું કે તમારો અવગુણ લે ભલે લે, તમે હું એવાથી બીવો છો, એને તો અમે ઢોર જેવા સમજીએ છીએ. ત્યારે મહારાજ કે હા તાર્યો, તમારો નિશ્ચય પણ અમે રખાવીએ છીએ ત્યારે રહે છે, અને અમે ચારેય વર્ણના ગુરુ થયા છીએ, માટે અમારા આ આચરણને જોઈને કોઈક બીજા આચરણને ન ચડી જાય, એટલે અમારે બહુ ધ્યાન રાખીને આચરણ કરવું જોઈએ, એવું બધું મહારાજે સમજાવ્યું. હજી બધા ઉતાવળ એમ નાય જ છે, સમજાણો? તુમારા નીચે રખાવત હમહી, તુમારા નીચે રખાવત હમહી, તુમારા નીચે રખાવત હમહી, તુમારા નીચે રખાવત હમહી. તાકી માલુમ નહીં હૈ તુમહી, તાકી માલુમ નહીં હૈ તુમહી, તાકી મારવા માંડ્યા ને કાંઠી ભક્તો, એટલે મહારાજ કે રવા દો, તમે એમ ન સમજતા કે અમારો અવગુણ બીજા કુસંગીઓને જ આવે કે જેવો ઢોર છે એમ તમે માનો છો. મહારાજ કે તમને આવે, અમને? આ તમને આવે. અરે, મને તો તમારો પાક્કો નિશ્ચય છે. મહારાજ કે તમારા સામર્થ્ય નહીં, હું રખાવું છું ને એટલે એવું. એ મારા પ્રતાપે છે, તમારા પ્રતાપે નહીં. અને વાત હાવ સાચી છે. પરમાત્માનો નિશ્ચય પરમાત્મા વતે થાય છે, પરમાત્માનો નિશ્ચય પરમાત્મા વતે જ ટકે છે.
આ પરમ સત્યને મારે તમારે સ્વીકારવું જોઈએ. એ નીચે કરાવે તો થાય, નીચે મટાડી દે તો મટી પણ જાય, બધું ભૂલી જઈએ. આવું છે ભગવાનના દર્શન, ભગવાનનો નિશ્ચય ભગવાન વતે થાય છે એમ વચનામૃત કહે છે. હીરા વતે હીરો વિંધાય છે એમ દાખલો દઈને મહારાજે આ વાત સમજાવી છે પ્રથમના 51માં. નિશ્ચય હો ના ભગવાન કો જો સબસે બાત કઠિન હે સો ભગવાનનો નિશ્ચય થવો એ બધાય કરતા કઠણ વાત છે એવું મહારાજ ઉતાવળીમાં નાતા નાતા બધા હરિભક્તોને કહે છે. નિચય હો ના ભગવાન કો જો સબસે બાત કઠિન હે સો ભગવાન કો દૈત ભજે હું અપારા દોતા મેલી અપાર દૈતોએ પરમેશ્વરનું ભજન કર્યું છે પણ તેમાં ભગવાનના નિશ્ચયપણાના કમ્પ્લેટ પાવરફુલ ભક્તો ઓનલી બે જ લખ્યા છે. બોલો, ભગવાનપણાના નિશ્ચયવાળા બે જ લખ્યા, પ્રહલાદ ને બલિ, બે જ. બાકીના એ ખૂબ ભગવાનને માન્યા, ભજ્યા, બધું જ કર્યું પણ ભગવાને એનું અપમાન કર્યું કે જરાક આંટિયા છેડાવ્યા એટલે તરત મૂછો મરડીને ભગવાનની સામે થયા. પાયમાં તો આ બધું સામર્થ્ય ભગવાન પાસેથી જ, ભગવાનના જ ભક્ત હતા. તપ બપ કરીને ભગવાન પાસેથી બધું બળ પામીને ભગવાનની સામે જ થયા. બોલો, બે જ એવા ડાયા નીકળ્યા કે દાસ રહ્યા અને ભગવાનને પામ્યા. જો રાવણી ભગત જેટલા અસુરો છે ને એ બધા એક દિવસ ભગત હતા જ, ભગવાનના કાં ભગવાનના કોઈ મોટા દાસના, બ્રહ્માના હોય કે શિવના હોય, પણ બધા ભગત જ અસુર થયા ભૂકા કાઢના કહેવા. હા, કમાલની વાત છે. માટે ભગવાનના ભક્તએ બહુ ધ્યાન રાખવું જોઈએ, બહુ જ ધ્યાન રાખવું જોઈએ. કેમ જે મહા મોટા રાક્ષસ કે અસુર થવાની તાકાત ભગવાનના ભક્તમાં જ હોય છે. બીજો કોઈ એવો મોટો અસુર કે રાક્ષસ થઈ શકે જ નહીં કે જે પૃથ્વી લઈને ભાગી જાય, ત્રિલોકીને વશ કરે. એ તો જય વિજયથી જ થાય, બીજા કોઈનું કામ નહીં. માટે ભક્તિ કરતા કરતા જો જરાક અભિમાન આવ્યું અને ભગવાનની આરે વાંધો પીડ્યો અને ન માણું તો નિશ્ચય જાય અને આ મોટો અસુર થાય અને ભગવાનને જ પછાડવા આંટા મારે. આવું છે, ન સમજાય એવું વિચિત્ર છે. આ એ વાત ભગવાન શ્રી હરિ ઉતાવળીમાં કાઠી દરબારોને સમજાવે છે. પ્રહલાદ બલિ સમ નહીં ઓરા, પ્રહલાદ બલિ સમ નહીં ઓરા, ભગવાન લીએ તેહી રાજ હી ચોરા, પ્રહલા
યાદ બલી સામ નહી ઓરા કોઈ નહીં એ બંને સમાન અન્ય કોઈ ભક્ત અસુરોમાં નહીં થયા કેમ જે ભગવાને તેનું રાજ્ય બળ પ્રયોગથી લઈ લીધું હતું હા બળથી છળથી બેનું રાજ્ય લઈ લીધું છતાં તેણે ભગવાનનો દોષ ન લીધો ભગવાનની હામાં ન થયા દાસ રહ્યા અને જેમ ભગવાને જ્યાં રાખ્યા ત્યાં તેમ રહ્યા હતા હાથ જોડી પ્રહલાદ તન લોભ દિયે ત્યાગા ભગવાન મે ભયે અનુરાગા પ્રહલાદ બલિ સમવર તન જાકુ હરિજન પકે હમ હરિજન પક્કે હમ જાનત તાકુ પ્રહલાદને જ્યારે ભગવાનના સ્વરૂપમાં પ્રેમ થયો અનુરાગ થયો ત્યારે તેણે પોતાના શરીર સુધીનો લોભ છોડી દીધો હતો સુના શરીર તક લોભ કા ત્યાગ કિયા સંપત્તિ કા ત્યાગ એસા નહીં શરીર તક લોભ કા ત્યાગ એટલે શરીરનો લોભ છોડી દીધો રાજ્ય સગા સંબંધી વિષય ભોગ વગેરેનો તો લોભ આસક્તિ છોડ્યા સમજ્યા શરીરનો લોભ છોડી દીધો શરીર રહેવું હોય તો રહે ને જવું હોય જાય બસ નારાયણ નારાયણ ધન્ય છે પ્રહલાદને આના પછી પ્રહલાદનું આખું આખ્યાન મહારાજ કહે છે આખું અપલા તુલ પ્રહલાદ બલિ સમ વર્તન જાકો હે કાઠી દરબારો જેનું વર્તન પ્રહલાદ અને બલિના જેવું હોય તેને અમે પાકો હરિભગત માનીએ છીએ તેને મોટી મોટી વાતો કરે એને નહીં એકવાર અમારી કસોટીમાંથી હોરા નીકળી જાઓ પછી ભાઈડા કહીએ હે ભાઈ અમે તમારું મનગમતું કરીએ ત્યાં સુધી તો તમને અમારો નીચે રહે જ જે ઈચ્છા થાય તે બધું આપતા રહીએ દીકરો રાજ્ય સંપત્તિ પણ બધી વાતે ઊંધું જ નાખીએ અને ખરેખર અપમાન કરીએ કુતરાની જેવા કરી નાખીએ તોય અમારો જેવો છે એવો નીચે રહે તો મરદ હાચા અને અમે ગમે એવું આચરણ કરીએ તોય અમારામાં બિલકુલ શંકા ન જાગે તો તમારો નીચે હાચો હા લક્ષ્મણજી ભરતજી સીતાજી હનુમાનજી અને વિભીષણ એ બધા સારા ભક્ત થયા હતા અને તેને નિશ્ચય ઘણો દ્રઢ હતો ચિત્રકેતુ ભલે દૈત થયા હતા અને ભરતજી હરણ થયા હતા તોય તેને ભગવાનનો નિશ્ચય ગયો નહોતો કાયમ રહ્યો હતો ભાઈ ભાઈ ચિત્રકેતુ ભલે દૈત થયા વત્રાસુર થયા પણ ભગવાનનો નિશ્ચય રહી ગયો હતો અને ભરતજી ભલે ને હરણ થયા પણ ભગવાનનો નિશ્ચય ન ગયો ભગવાનનું જ્ઞાનને નિશ્ચય એમ નામ રહ્યો માટે એને ધન્ય છે ધન ભાઈ શ્રી કૃષ્ણ ભગવાને ગોપીઓની સાથે ઘણો વિનોદ કર્યો ગોપીઓનો સંગ કર્યો ઘણો વિનોદ કર્યો રાસ કર્યો વગેરે વગેરે છતાં તેમને નિશ્ચય અખંડ રહ્યો તેઓ આધુનિક ભક્ત ન હતી ભાઈ એટલે કાન ગોપી કા સંગ બહુ બહુ વિનોદ કિયે કાન ગોપી કા સંગ બહુ બહુ વિનોદ કિયે કાન ગોપી કા સંગ બહુ બહુ વિનોદ કિયે બહુ બહુ વિનોદ કિયે
का भंग आधुनिक नहीं भक्त यह नित्य रहे अभंग आधुनिक नहीं भक्त यह आधुनिक नहीं भक्त यह आधुनिक नहीं भक्त यह भगवान श्री कृष्ण ने गोपियों नो संग करो रास रचो घणो घणो विनोद करो तो आई गोपियों ने नीचे में कांकरी न करी कोई फेर न पड़ो कारण के ते आधुनिक भक्त न हती कोई सनातन पुरातन भक्त था दामना माटे काई न फेर पड़ो बोलो आ निश्चय नी बात छे पांडवों द्रौपदी कुंताजी उद्धवजी ए बधानो नीचे पण अड़ग रह्यो हतो तेमनी मति भगवान थी विपरीत न थई ते न ज थई માટે હે કાઠી દરબારો તમારો નિશ્ચય તો અમે રખાવીએ છીએ એટલે રહે છે બાકી તમારું કામ નહીં. ઇતિ શ્રી સહજાનંદ સ્વામી શિષ્ય સિદ્ધાનંદ મુનિ વિરચિત શ્રી હરિચરિતામૃત સાગરના એકાદશપુરમાં શ્રીહરિએ કુંડળમાં જળકીડા પ્રસંગે નીચેની વાત કહી એ નામે 71મો તરંગ સમાપ્ત થયો. પૂર 11મું તરંગ 72 કારિયાણીમાં શ્રીહરિએ તળાવ ખોદાવવાની લીલા કરી. 1-10 કુંડળથી કારિયાણી પધાર્યા. 11-24 ત્યાં તળાવ ગળાયું. 25-40 હરિપ્રતાપની વાતો છે. આગળ કહી તે રીતની શ્રીયરીએ કુંડળ ગામની ઉતાવળી નદીમાં નિશ્ચયની વાત ઘણી કરી. પછી શોભાડેલા અશ્વ પર બેસીને પ્રભુ કુંડળ ગામમાં પધાર્યા. ઢોલ અને શરણાઈ વાગી રહી હતી. રવાજ નામનું વાજિંત્ર વગાડીને રાવળ ઝૂલતા હતા. તેને દેખીને શ્રીહરી મંદ મંદ હસતા હતા. બોલો, રવાજ વગાડીને રાવળ આમ ઝૂલતા હતા. મહારાજ હસતા તેને જોઈ. મામૈયા પટગીરને ઘેરે ઉતારો કર્યો હતો અને અમરા પટગીરને ઘેરે રસોઈ કરાવી હતી. ત્યાં થાળ કર્યો. વર્ણીએ રસોઈ બનાવી અને શ્રીહરી ઘણી પ્રસન્નતાથી ત્યાં જમવા ગયા. તે બધી વાત હવે કહું છું. અદ્ભુત વાત. મામૈયા રહે ગે હ તાકે ભુવન ઉતરે ઉહરી અમરા પટગર ગે હ રસોઈ કરાયે તે હું. વાહ, વર્ણી કરે રસોઈ શ્રી હરિ જેવે જાય તિહા અતિ પ્રસન્ન હી હોય સો વાત અબ કહત સબ. સાકરનો શીરો બનાવ્યો હતો તેમજ વડા ભજીયા અને પૂરી કરી હતી. સુંદર શોભતો બાજટ હતો. તેના ઉપર આવીને શ્રીહરિ બેઠા. સુંદર નવું પિતાંબર પહેર્યું હતું અને હાથમાં રૂમાલ લીધો હતો. મામૈયા પડગરને ઓરડે. વર્ણીએ જેટલા ભોજન બનાવ્યા હતા તે બધા થાળમાં પીરસીને ધરાવ્યા. વર્ણીએ જે ભોજન કર્યા હતા તે બધાને શ્રીહરિ પ્રેમથી જમ્યા. જ્યારે શીરો અને પૂરી જમી રહ્યા ત્યારે ભાત અને દૂધ જમવા માટે લીધા. જેવી રુચિ હતી તે પ્રમાણે તે દૂધ ભાત સાકર સાથે જમ્યા. જેમાં પછી હાથ અને મુખ ધોયા અને રૂમાલથી લૂછ્યા. હાથ મુખ લોચીને મુખવાસ લીધો. અમરા પડગીરને થાળની પ્રસાદી આપી. તે સમયે જે કાઠી દરબારો સાથે હતા તે બધાને પછીથી જમાડ્યા. જ્યારે વર્ણી જમી રહ્યા ત્યારે શ્રીહરિ પોતાને ઉતારે એટલે કે મામૈયા પડગીરને ઘરે પધાર્યા. ત્યાં રાત રોકાણા અને હવારે શ્રીહરિ કે હવે અમારે હાલવું છે. ભગવાન શ્રીહરિ સવારે કારિયાણી ગામ પધાર્યા. હરિભક્તો અને સંતો સૌ સન્મુખ આવ્યા. શ્રીહરિને દેખીને સૌએ દંડવટ પ્રણામ કર્યા. કારિયાણીવાળાએ વીરદાસ આદિ બધા કણબી હરિભક્તો હતા. સૌ શ્રીહરિને પગે લાગ્યા. બધાના અંતરમાં ઘણો જ ઉત્સાહ વધ્યો. જ્યારે સંતો પગે લાગી રહ્યા ત્યારે શ્રીહરિ તળાવે આવ્યા. ત્યાં સાધુ હશે એ બધા પગે લાગવા આવ્યા. જો શ્રીહરિએ તળાવને દેખ્યું પછી તેને ગળાવવા વિચાર્યું. પછી ગામમાં આવ્યા. મનમાં ઘણું પ્રસન્ન હતા. દરબાર માજા ખાતરના ભવનમાં આવીને શ્રીહરિ ઉતર્યા. પછી વૈશાખ માસ સુધી તળાવ ગળાયું. ભાઈ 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 કારિયાણીમાં ભીમકુંડ ને રામકુંડ કરાવ્યા. પછી આસપાસના ગામડાઓમાં જે હરિભક્તો રહેતા હતા તે બધા વારાફરતી તળાવ ગાળવા આવતા. અડખે પડખે વાળાને તે દાડેની સેવાની ટેવ પડી ગઈ છે. શ્રીહરિ હવારે એક પોર તળાવ ગળાવતા 3 કલાક. ઓ સાયા સાયા વૈશાખ હતો ને, તડકો થાય એટલે ગરભેગા.
ગામમાં કણબી હરિભગત ઘણા હતા, તેઓ વારા ફરતી હળ ચલાવતા હતા. પટેલમાં એક મોટા મોટો ગુણ, સેવા કરે ધોળીને, ના એટલે ભગવાને એના કલ્યાણ કરે. કણબી હરિભક્તો રાત ચાર ઘડી બાકી હોય ત્યારે હળ જોડી દેતા, જોયું તમે, હવે 4:30 હળ જોડી દેતા. અને દિવસ 2 ઘડી ચડે ત્યાં સુધી હળ હાંકતા, એટલે કે 48 મિનિટ, કલાક જેવો દિવસ ચડે ને ત્યાં સુધી હળ હાંકતા, એટલે કે 2.5-3 કલાક હળ હાંકતા સવારમાં વહેલા. શ્રી હરિ સંતો અને હરિભક્તોને બધાને લાવીને ખેડેલી માટીનો બધો ગાળ ત્યાંથી કઢાવી નાખતા. આનું હળ પૂરું થાય એટલે મહારાજ હરિભક્તોને બાયોને ભાઈઓને લઈને પૂગે તળાવે, હલો કાઢો માટોડી બહાર, એ બધી માટી બહાર કઢાવી નાખતા. હળથી જે મોટા ખોડ ઉખડ્યા હોય, મોટા મોટા ઢેફા, તેને સંતો અને હરિભક્તો તે વેળાએ જ લઈ લેતા હતા. પાછું બીજે દી ત્યાં હાંકવાનું ને હળ, એટલે બધા સંતો અને હરિભક્તો માટી ઉઠાવતી વખતે સ્વામિનારાયણ સ્વામિનારાયણ એમ ભજન કરતા હતા, જોર જોરથી બોલતા હતા, એમ મૂંગા મોઢે એમ સેવા નહીં કરવાની, બીજી ત્રીજી વાતો કરતા કરતા સ્વામિનારાયણ સ્વામિનારાયણ બોલીને સેવા કરતા. પહેલાં શ્રી હરિ જય માટી ઉઠાવતા, તેથી પછી સંતો અને હરિભક્તો હરખથી તે માટીને ઉઠાવતા હતા. પહેલાં તો પોતે મહારાજ શરૂઆત કરતા, હા હા મહારાજ તમે રવાઈ દો, લાવો ઢેફું મને દીધો, મહારાજ કે ઘણા પડ્યા ઉઠાવ, અને જે ઉત્સાહ જાગતો ને તળાવનું કામ હાલતું, ભાઈ ધમધમાટ ધમધમાટ, જાણે કે નવું બ્રહ્માંડ રચવાનું હોય એવું કામ થતું. રોજ ત્યાં ઢોલ અને શરણાઈ વાગતી, પાછું મહારાજ હુરાતન માટે પાછું ઢીમ ઢીમાક ઢીમાક ચાલુ રખાવતા. મોટો ઉત્સવ ચાલતો હોય એવું વાતાવરણ છવાઈ રહેતો, સંતો અને હરિભક્તોના મનમાં ઉમંગ રહેતો, સૌને શ્રી હરિને રાજી કરવાનો જ એક તાન રહેતો, આ પોઈન્ટ એવો. આમ ભગવાન સ્વામિનારાયણે લોક કલ્યાણ માટે કામ કર્યા, જળ પ્રોબ્લેમ હટાવવા માટે જળ અભિયાન તેદી મહારાજે આંકેલું. કેમ જે અમારા ગામડાના માતા બહેનો દીકરીઓને પાણી માટે ડખા ન થાય, સહેજે પાણી હવને મળી રહે એવા કામ મહારાજે કરાવ્યા હતા, હે એવા કામ પ્રભુએ કરાવ્યા હતા. સમાજ સેવા કહેવાય આને, ભગવાન સ્વામિનારાયણે આમાં રસ લીધો હતો, માટે આપણે લેવો. હો રોજ ત્યાં ઢોલ અને શરણાઈ વાગતી, મોટો ઉત્સવ હાલતો, હાય હાય જબરું વાતાવરણ સવાઈ ગયું હતું. સંતો અને હરિભક્તોના મનમાં ઉમંગ રહેતો, સૌને શ્રી હરિને રાજી કર્યાનું જ એક તાન રહેતો. સેવા કરન મિશ કરી કે જો, સેવા કરન મિશ કરી કે જો, હરિજન સંત કો જોગ રહે સો, સેવા વિન માસ જોગ રહે કૈસે, મજાની વાત આવી. જો સેવાનું નિમિત્ત હોય તો સંતોનો અને હરિભક્તોનો આટલો જોગ રહે, સમાગમ થાય, દર્શન થાય, અત્યંત મોટો લાભ થાય. સેવા તો એક નિમિત્ત છે, કમાલ કી બાત હૈ. સામાજિક સેવાની અંદર આધ્યાત્મિકતાનો મોટો જબર લાભ અપાવે છે સ્વામિનારાયણ પ્રભુ. જોયું તમે, આવું પશું હોવું જોઈએ. સેવાના નિમિત્ત વિના 1 મહિનો આવો જોગ ક્યાંથી રહે, ક્યાં જ બધા ભેગા થાય. આવું શ્રી હરિએ મનમાં વિચાર્યું હતું, વાહ પ્રભુ વાહ, તમને અમારા કલ્યાણની કેટલી પડીશ, અમને નથી પડી. સંતોને અને હરિભક્તોને સાથે રાખવા માટે, જોયું તમે, સંતોને અને હરિભગતને ભેગા કરવા આરે રાખવા માટેનો મહારાજનો ઉત્તમ ઉપાય, કુછ સામાજિક સેવા ખોલો. જોયું તમે, હા
સંતો અને હરિભગતને સાથે રાખવા માટે. લ્યો સાંભળો, આપણે સંતો અને હરિભગતને હારે રહેવા માટે આ કુંડલ ખોલ્યું ગૌશાળાની ચીજીવાડી. આ નિમિત્તે ભેળા રહેવાય, આ નિમિત્તે કથા થાય, આ નિમિત્તે સત્સંગ થાય, તમારું કલ્યાણ ને અમારું કલ્યાણ, એડી વાય શેરડી ને શેરડી વાય એડી, ખરું કે નહીં? તો વનની વચ્ચે સિંહ, સિંહની વચ્ચે વન. જ્યારે શ્રી હરિ સંતોને અને હરિભક્તોને ભેળા રાખવાનો વિચાર કરતા ત્યારે કાંઈક ને કાંઈક આવા પ્રકારનો યોગ રચી દેતા, આવું ગોતી કાઢતા, આવડવું જોઈએ આ ગોતી કાઢતા. હ, ભગવાનને એમ થાય કે હવે આ લોકોને ભેળા રાખવા છે અને નિભાડામ નળિયા પકવવા છે, અક્ષરધામના અનાદિ મુક્તોને તૈયાર કરવા છે, ત્યારે આવું બધું કરતા. હ, ત્યારે કોઈ પણ સેવાનું આયોજન ઊભું કરી દેતા, ઊભું કરતા, પૂછડું ચાલી, સૌની આગળ ધરી વિચારીને સંતો ભક્તોને ઘણા દિવસ પોતાની પાસે રાખતા. લ્યો, આયોજન હવની આગળ ધરી દેતા. આમ બધાનું કલ્યાણ ભગવાન સ્વામિનારાયણ યુક્તિથી કરતા, પણ પહેલાં સીધા સામાન્ય જોગવાઈ કરી લેતા અને પછી હરખથી હવને બોલાવતા, કારણ કે એ તો જોઈને. હા, રસોઈના યજમાન પહેલાં કરવા પડે ભાઈ. સંત હરિજન કુ રખી કે પાસા, અરે સંત હરિજન કુ રખી કે પાસા, કથા કે રતન કરાત હુલાસા, કથા કે રતન કરાત હુલાસા, કથા કીર્તન કથા કીર્તન કરાત અને હરિભક્તોને પાસે રાખીને, આ રીતે પાસે રાખીને કંઈક આયોજન ઊભું કરીને, નિમિત્ત ઊભું કરીને, બધાને પાસે બોલાવીને રાખીને ઉત્સાહથી કથા કીર્તન વગેરે કરાવતા. મરતી મરતી કાન હલાવે એમ નહીં, ઉમંગથી, બડે પ્યાર છે. સાંભળ્યું સાંભળ્યું? તો પછી ઠાકેલા મને ને આમ કંટાળીને ભજન ભક્તિને કથા કીર્તન કરી એમાં મજા ન આવે, ઉમંગથી ભગવાન બધું કરાવતા. અને પોતે નિત્ય નિત્ય નવીન નવીન વાતો કરતા કે જાણે પહેલાં એવી વાત ક્યારેય કરી જ ન હોય એવું લાગે. આહા, બધું નવું નવું લાગે, જૂનું થતું નહોતું, જાણે કોઈ દી ન કરી એવી વાતો કરતા. ક્યારેક ક્યારેક અમારા ઉખળી જતા, બ્રહ્મકલ્પની વાત કરતા, હા, ક્યારેક પદ્મકલ્પની, ક્યારેક વરાહકલ્પ આદિની, એવા કલ્પોની વાતો એ ચડી જતા મહારાજ. શ્રી હરિ અનંત કલ્પોની વાતને સાક્ષાત પ્રત્યક્ષ દેખતા હતા, તો પણ શાસ્ત્રોને અનુસારે નવી નવી વાતોને કરતા હતા. બધું ભાળતા તો પણ શાસ્ત્રને આમ બરાબર પકડીને વાત કરતા હતા, એમ મેળે નહીં. ઓલા કાંઈક મને વાત કરતા હતા, અલૈયા ખાચરની અને ઓલા માત્રા દાદલની, કોણ કહેતું હતું? કોક કહેતું હતું ને, ઓલી મોટી વાત કરીને કીધે ઓલા કે એ માપ મારે ઘારે મોકલ્યો તો અલિયા કાચરને, તમે કહેતા હતા? હા, પવિત્ર સ્વામી કહેતા વાત કરો. તે સારી વાત છે, મજા આવી છે. બોલો બોલો. મહારાજે અલિયા ખાચરને ગામડે જવાનું વાત કરી. અલિયા ખાચર ગામડે સત્સંગ કરવા જતા હતા, હારે માત્રાને જોડમાં મોકલેલો. હા, તે અલિયા ખાચર વાતો કરે મોટી મોટી, એ કે પૂર્વે એવા મોટા અસુરો થઈ ગયા આખી આખી પૃથ્વી મોઢામાં રાખી દે. તો માત્ર કે પેલા ઉભો રહે કે એ પૃથ્વી મોઢામાં રાખે તો આપણે ક્યાં રહ્યા? એવી રીતે મૂંઝવા. પછી જયારે ગઢડા આવ્યા ત્યારે અલૈયા ખાચરે મહારાજને કીધું કે આ માત્ર આમ કરે છે, આમ ભણતો, આમ ભણતો છે. મહારાજ કે એને રહેવા દે, જોડમાં ન લઈ જતા. આવે પછી વક્તા બરોબર ઉખડ્યા હોય ત્યારે આપણે આવું ન કરાય. હે, એવા એવા અસર થઈ ગયા કે પૃથ્વી લોઢામ લઈને વિયા કીધું. વાત તો સાચી હતી, પણ ઘેવા ઉભો રહે કે પૃથ્વી મઢામ લઈ ગયા ત્યારે આપણું શું થયું, આપણે ક્યાં હતા? એ ભાઈ, હવે આ પછી એવું તો ન કરાય ને. પછી એક વાત ત્યાગ સ્વામી બહુ સરસ કરી હતી. દાડમાના નથુરામ, જેણે બહુ સારી બધી વાતો લખી છે મહારાજની, પર્વતભાઈની વાત કરો તો, બહુ ધર્મવાળા હતા.
પણ પેલો આવ્યો ને ગોપી કાકા સંઘ વિનોદ કિયું, મહારાજનો અભાવ નો લીધો તેણે, નો જ લીધો. એ સનાતન ભગત હતા, આધુનિક નહીં. પણ આ નથુરામ આધુનિક ભગત હતા. દાડીમાના નથુ મહારાજ હતા. હા, મહારાજને મળેલા અને મુકુંદ બ્રહ્મચારી પાસેથી એણે બ્રહ્મચારીઓ અને આખ્યાનો લખેલા જોયું. એક વખત બીમાર પડ્યા અને બહુ પીડા થવા મળી. એને એમ થયું કે આંબા ગામમાં દેવસી ભગત હારા ભગત છે, તે બોલાવીએ એને અને વાતો કરે ભગવાનના ચરિત્રોને, બહુ મજા આવે. તે દેવસી મારા દેવસીભાઈને બોલાવ્યા, દેવસીભાઈ લુવારને બોલાવ્યા. તે દેવસીભાઈ તો ચરિત્રો વાતો કરતા હતા. એક દી દેવસીભાઈ પોતાની વાત કરી કે મારે ઘેરે દીકરાનો એક જન્મ થયો હતો, કે ઉતક હતું. તે મેં ભગવાન માટે મેં થાળ કર્યો, તે પ્રેમ વશ થઈને ભગવાનને કીધું મહારાજ જમવા આવો. તો મહારાજ તો જમવા આવ્યા અને ઓલા નથુ મહારાજ હુતકમાં જમ્યા. નથુ મહારાજ કે અરે લુવાર ગયો, કે ભગવાન કોઈ દી હુતકમાં જમતા હશે કે ભગવાન આજ્ઞા લોપે હુતકમાં જમે કે હાય લુવારિયા જતો રે, તાર ઘેર જતો રહી કે જતો. જય સ્વામિનારાયણ. આને કહેવાય આધુનિક ભગત, સનાતન ભગત નહીં, ગોપીઓને જેમ. પછી આવડા દેવસિંહભાઈ તો જતા રહ્યા, પણ આને પીડા બહુ ઉપડી નથુ મહારાજ વધી ગઈ. પછી એને એમ થયું કે આ વાંક્યાથી વૈજનાથ મહારાજને બોલાવો. એ સત્સંગી હતા, એને બોલાવ્યા. એ વાતો કરતા હતા. એક દી નથુ મહારાજ કે ઓલો અહીં કે દેવસી લુવાર અહીં આવ્યો હતો, આવી વાત કરી કે ભગવાન હુતકમાં જમ્યા અમારી ત્યાં. તે પછી નથુ મહારાજ સમજાવ્યો, તમને જે પીડા છે ને એ જ છે, કે આ તમે એનો દ્રોહ કર્યો છે, અપરાધ કર્યો, માટે એને બોલાવો. તો કેવું? તો કે હા. પછી માન્યા અને પછી આંબાથી દેવસી ભગતને બોલાવ્યા અને પછી એની માફી માગી. પછી એને બળતરા થતી હતી, મટી ગઈ. વાત આમ છે, નથુ મહારાજને આટલામાં તકલીફ થઈ. એ ભાઈ, મહારાજ તો પાદ્મકલ્પની બ્રહ્મકલ્પની વાતો કરે છે. શ્રી હરિ અનંત કલ્પોની વાતને સાક્ષાત દેખતા હતા, તો પણ શાસ્ત્ર અનુસારે નવી નવી વાતોને કરતા. વેદો અને પુરાણોમાં જેના સ્વરૂપની વાત કહી છે, તેમજ વેદોના અંગરૂપ જ્યોતિષ શાસ્ત્ર વગેરેમાં પણ જેને કયા છે તે તત્વરૂપ મૂર્તિ શ્રી હરિ પ્રગટ થયા છે. આ હા, ધર્મશાસ્ત્ર, ભક્તિશાસ્ત્ર, જ્ઞાનશાસ્ત્ર, વૈરાગ્ય વિવેચનના શાસ્ત્ર અને વ્યાસ મુનિએ કરેલા રચેલા જે શાસ્ત્ર છે તેના રહસ્યરૂપ મૂર્તિ એટલે શ્રીહરિ સાક્ષાત પ્રગટ પુરુષોત્તમ. આજે એવા પ્રભુ પ્રગટ થયા છે. છતાં તે શાસ્ત્રમાં જેવી વાત કહી હોય તેનું પ્રમાણ લઈને પોતે સભામાં વાતો કહેતા હતા અને સમજાવતા હતા. આડેધડી નહીં ભાઈ ભાઈ ભાઈ, સભામાં જે મુમુક્ષુ ભક્તો બેઠા હોય તે જ્યારે શ્રીહરિના મુખની તેવી વાતોને સાંભળતા ત્યારે તેમના અંતકરણમાં તરત જ પ્રકાશ થતો અને બધો અજ્ઞાનનો અંધકાર નાશ પામતો હતો. ભગવાન જેવા ભગવાન પ્રગટ થાય પછી શું વાત રહેવી એમ. હવે ભગવાન શ્રીહરિના પ્રતાપની વાતો આવે છે, એ આપણે કાલે લેશું સહજાનંદ સ્વામી મહારાજ.